મિત્રો, મારું નામ રેકેનભાઈ પ્રજાપતિ, લક્ષ સ્કૂલ ઓફ સાયન્સ બામણા. આપણે 11મા ધોરણની અંદર નામાના મૂળ તત્વોની અંદર અલગ અલગ પારિભાષિક શબ્દો સમજી રહ્યા છીએ. એમાં આગળ બીજા શબ્દો આજે જોઈએ તો એક શબ્દ છે ખરીદી. તો ખરીદી આપણને સમજાવે છે કે ધંધામાં ધંધો તમે બેઠા એની અંદર ખરીદાતી તમામ વસ્તુઓ અને સેવાઓને ખરીદી તરીકે ઓળખવામાં આવતી નથી. કે ધંધા માટે તમે જેટલી વસ્તુઓ ખરીદો, જેટલી સેવાઓ ખરીદો, બરાબર, સેવા એટલે દાખલા વાયર ફિટિંગ કરાવો એક પ્રકારની સેવા થઈ છે. તો ધંધા માટે સેવા મેળવો, તો વસ્તુઓ ગમે તેટલી મેળવો અને સેવાઓ જેટલી મેળવો એ બધી જ ખરીદી કરો તો બધું જ ખરીદી તરીકે ગણાતી નથી. અમુક જ વસ્તુઓ ખરીદીમાં ગણાય, ઘણી બધી વસ્તુઓ ખરીદીમાં ગણાતી નથી. તો વેપારી કોને ખરીદી ગણાય તો ખાસો એને ટર્મ ભળે એટલે ધંધાના ખર્ચા તરીકે ઓળખી શકો. તો ભાઈ આપણે ધંધા માટે જે વસ્તુઓ ખરીદીએ, જે સેવાઓ ખરીદીએ એ બધાને આપણે ધંધાનો ખર્ચ ગણી શકીએ. તો દુકાન માટે આપણે પંખો ખરીદીએ, દુકાન માટે ફર્નિચર ખરીદીએ, ભાઈ દુકાન માટે વસ્તુઓ વેચવા માટે ખરીદવી તો પડશે, આપણે લાઇટ ફિટિંગ કરાવડાવીએ. તો આ બધું જે છે એ બધાને ખર્ચા તરીકે તમે કહી શકો, પણ ખરીદી કહી શકો નહીં. તો ખરીદી કોને કહેવાય એની વ્યાખ્યા છે એ ધ્યાન રાખજો. તો વેપારી જે વસ્તુનો વેપાર કરતો હોય અને તે માલ ખરીદે તેને જ ખરીદી કહેવાય. કે તમે પંખો ખરીદો, ફ્રીજ ખરીદો, એટલીસ્ટ અને ફર્નિચર ફિટિંગ્સ કરાવડાવો, તો આ બધું ફિક્સ કરાવડાવો, તો આ બધાને ખરીદી કરશો, પણ એને ખરીદી નથી કહેવાય. તો વેપારી જે વસ્તુનો વેપાર કરે અને એ વસ્તુ ખરીદે તો જ ખરીદી કહી શકાય. દાખલા કે કરિયાણાની દુકાન છે, તો કરિયાણાની દુકાન હોય તો આપણે ચા, મોરસ, સાબુ, ઘઉં, ચોખા, બાજરી આ બધું આપણે વસ્તુઓ વેચવાની છે. તો વેચવા માટે આપણે હોલસેલર પાસેથી અમદાવાદ કે આણંદમાં જઈને આપણે ખરીદી લાવવી પડશે વધારે જથ્થામાં, તો આપણે બીજાને વેચી શકીશું. તો ખરીદીશું. કરિયાણાની દુકાન છે તો તમે ચા, મોરસ આ બધું ખરીદશો તો એને આપણે ખરીદી કહી શકાય. પણ આપણે આણંદ જઈને દુકાન માટે પંખો ખરીદી લાવીએ, દુકાન માટે એસી ખરીદી લાવીએ તો એને ખરીદી કહેવાશે નહીં. જેનો વેપાર કરતા હોય એ વસ્તુ ખરીદીએ તો જ એને ખરીદી કહી શકાય. એના હિસાબો લખવા માટે સ્ટેશનરી ખરીદીએ, ચોપડા, ફાઇલ, પેન, બરાબર, આ જે જરૂર પડે એ બધું આપણે ખરીદીએ તો એને પણ ખરીદી નહીં કહેવાય. ટૂંકમાં જેનો ધંધો આપણે કરતા હોય અને એ વસ્તુઓ જ ખરીદીએ તો જ એને ખરીદી કહી શકાય, બાકી કહી શકાય નહીં. હવે આવી જે ખરીદી છે એ બે પ્રકારની હોઈ શકે. એક તો રોકડેથી ખરીદી અને બીજું ઉધાર ખરીદી. રોકડેથી ખરીદી શું હોય કે મેં માલ ખરીદ્યો અને તરત જ પૈસા આપી દીધા, લો બે ગોધેજી નોટો, તરત પૈસા આપી દીધા. અને ઉધારમાં શું હોય કે હું આણંદ જઈને માલ ખરીદી લાવું, પરંતુ હું એ ભાઈને પૈસા પછીના મહિને આપું, અથવા કે હું કઈ રીતે અત્યારે પૈસા મારી પાસે નથી, આવતે મહિને હું તમને પૈસા આપી દઈશ. આ થઈ ગઈ ઉધાર ખરીદી. ખરીદી પણ બે પ્રકારની, એક આવશે રોકડ ખરીદી અને બીજું આવશે ઉધાર ખરીદી. જેના ખરીદી શબ્દ છે એના જેવો જ બીજો એક શબ્દ છે વેચાણ. વેચાણમાં પણ એવું છે કે વેપારીને ધંધામાંથી વિવિધ આવકો મળતી હોય છે. કે તમે દુકાન લઈને શરૂ કરો તો આ દુકાનમાં ઘણી બધા પ્રકારની આવકો આવતી હોય, ઘણી બધા રીતના આપણે પૈસા ધંધાવાળી વ્યક્તિ પાસે આવતા હોય. તો બધાને તમે વેચાણ કહી શકો નહીં. કે દુકાનમાં પૈસા એટલે આપણે વસ્તુ વેચી જશે એવું તમે કહી ના શકો. સેમ ખરીદીની વ્યાખ્યા આવે ને તો એના જેવું જ વેચાણને આવે. જો ખરીદીની શું હતી કે વેપારી જે વસ્તુનો વેપાર કરતો હોય તે વસ્તુ અથવા તે માલ ખરીદે એને ખરીદી કહેવાય. બસ એના ઉપરથી જ આપણે વેચાણની વ્યાખ્યા બનાવીએ તો વેપારી જે વસ્તુનો વેપાર કરતો હોય અને તે માલ, ખાલી આ શબ્દ બદલવાનો, ખરીદીમાં ખરીદે જ્યારે વેચાણની અંદર વેચે. વેપારી જે વસ્તુનો વેપાર કરતો હોય તે માલ વેચે
તો તેને વેચાણ કહી શકાય. એ થઈ ગયું વેચાણની વ્યાખ્યા. મેં વાત કરી અનાજ. આપણે અનાજનો વેપારી હોય તો ઘઉં વેચશે તેને પૈસા મળશે, બરાબર છે. એના ચોખા વેચશે તો પણ પૈસા મળશે. તો જે એનો વેપાર કરે છે ચોખા ઘઉં આ બધા, એટલે એ વસ્તુઓ વેચશે ને પૈસા મળશે એને તમે વેચાણ કહી શકો. પણ સમજો દુકાનમાં એક જૂનું ફર્નિચર પડી રહ્યું છે અને લાગે ફર્નિચર કામનું નથી, હવે ફર્નિચર કોકને વેચી દે 5000 રૂપિયામાં. 5000 રૂપિયા એમની પાસે આવશે ખરા, પણ આ 5000 રૂપિયા વેચાણ કહેવાશે નહીં. જે વસ્તુનો વેપાર તમે કરતા હોય એ વસ્તુ ખરીદો તો ખરીદી કહેવાય, અને જે વસ્તુનો વેપાર કરતા હોય એ વસ્તુ આપણે વેચીએ તો આપણે વેચાણ કહી શકીએ. સેમ એવું પેલાના જેવું ખરીદી જેવી રીતના બે પ્રકારની હોય, એક રોકડેથી ખરીદી અને બીજું આવશે ઉધાર ખરીદી. સેમ એવું વેચાણ પણ બે પ્રકારનું હોય, એક આવે રોકડેથી વેચાણ, બીજું ઉધાર વેચાણ. કે આપણે ઘઉં 5 કિલો વેચ્યા અને ગ્રાહક આપણને તરત જ પૈસા આપી દે, તો લો બે આ 300 રૂપિયા, પૈસા તરત આપણને આપી દે, તો એને કહેવાય રોકડ વેચાણ. અને આપણે કોઈને ચોખા વેચીએ 5 કિલો, સામેવાળો ગ્રાહક કે મારી પાસે અત્યારે પૈસા નથી, હું તમને આવતે મહિને આપી દઈશ. આપણે કશું કઈ વાંધો નહીં ભાઈ, આવતે મહિને તમે આપજો, તો આને કહેવાશે ઉધાર વેચાણ. એટલે ખરીદી પણ રોકડેથી થઈ શકે, ઉધાર થઈ શકે. સેમ એવું વેચાણ પણ રોકડેથી વેચાણ થઈ શકે, સેમ એવું ઉધાર વેચાણ પણ થઈ શકે. આગળનો શબ્દ છે માલનો સ્ટોક. માલનો સ્ટોક. સ્ટોક શું હોય? વેપાર કરવા માટે. શેના માટે? વેપાર. કે આપણે જેનો વેપાર કરતા હોય, કરિયાણું હોય, સ્ટેશનરી દુકાન હોય, ચોપડા, ફાઇલો, આ બધું વેપાર કરવા માટે લાવતા હોય છે. આઈસ્ક્રીમ દુકાન હોય તો આઈસ્ક્રીમ અલગ અલગ પ્રકારના ફ્લેવર્સ હોય, તો એ બધા આપણે લાવતા હોય છે. વેપાર કરવા માટે જે માલ ખરીદવામાં આવેલ હોય, જે માલ આપણે ખરીદ્યો હોય તેમાંથી વધેલ માલને સ્ટોક કહેવાય. સમજો મારી સ્ટેશનરીની દુકાન છે, તો હું 500 ચોપડા વેચવા માટે હું લાવ્યો, તો મેં વેપાર કરવા માટે કેટલાનો માલ ખરીદ્યો હતો? કેટલા ચોપડાનો માલ ખરીદ્યો હતો? 500 ચોપડા મેં ખરીદ્યા. આ 500 ચોપડા વેચવા માટે લાવ્યો છું, દુકાનમાં મૂકીશ પણ બધાને વેચતો જઈશ. 500 ચોપડામાંથી સમજો 400 ચોપડા વેચાઈ ગયા, 400 ચોપડા ઓછા થાય, 400 નું મેં વેચાણ કર્યું, તો 500 ચોપડા હતા, 400 ચોપડા મેં વેચી દીધા, તો હવે મારી પાસે ચોપડા વધ્યા 100 ચોપડા. આ જે 100 ચોપડા વધ્યા એ વધેલ છે, વધેલ એને કહેવાય સ્ટોક. સ્ટોક એટલે જ વ્યાખ્યા છે વેપાર કરવા માટે જે માલ ખરીદવામાં આવે. આપણે આ માલ ખરીદેલો, વેપાર કરવા માટે જે માલ ખરીદવામાં આવે તેમાંથી વધેલ માલને સ્ટોક કહી શકીએ. એક આ બરાબર છે. અમે ઉદાહરણ તમને આપીએ, તમે ઉદાહરણ લખી શકો. 500 ચોપડા ખરીદ્યા, એમાંથી 400 ચોપડાનું વેચાણ કર્યું, તો 100 ચોપડા વધ્યા, તેને સ્ટોક કહી શકાય. અમે ચોપડામાં કહ્યું, સીનું પૈસા પણ કહી શકો. સમજો એક ચોપડાની કિંમત છે 40 રૂપિયા, તો 500 ચોપડા એટલે 500 ગુણ્યા 40, 5 ચોકું 20, 20,000. 400 વેચ્યા એટલે 400 ગુણ્યા 40, ચોપડે 16,000. આ રૂપિયામાં છે. 20,000 16,000 વધે એટલે 4,000 રૂપિયાનો સ્ટોક કહી શકાય. પેલું વસ્તુના અનુસંધાનમાં છે, 100 ચોપડા પડી ગયા. હવે પેલું રૂપિયાના અનુસંધાનમાં છે, 4,000 રૂપિયાનો સ્ટોક પડી રહ્યો છે. આ તો સ્ટોકની વાત. એના બીજી એક નાનકડી રીતે વ્યાખ્યા છે ખરીદેલ માલ પૈકી વધેલ માલ. મેં કહ્યું એ પ્રમાણે ભાઈ ચોપડા મેં ખરીદેલા 500 અને એમાંથી મારે જો 100 ચોપડા વધ્યા તો એને આપણે કહી શકાય સ્ટોક. ખરીદેલ માલ પૈકી વધેલ માલને સ્ટોક કહી શકાય. એક વાત સેમ એવું છે હિસાબી વર્ષના અંતે એને કહેવાય આખર સ્ટોક, અને બીજા વર્ષની શરૂમાં એને શરૂનો સ્ટોક કહેવાય. સમજો આ 100 ચોપડા વધ્યા અથવા 4,000 રૂપિયા વધ્યા,
આજે તારીખ થઈ હોય 31/12/2019. 31/12/2019. તો આ વર્ષ પૂરું થયું. ખરેખર 31/3 આવે, પણ સમજવા માટે ખાલી કહું છું કે 31/12/19 છેલ્લો વર્ષનો છેલ્લો દિવસ છે. તો 31 ડિસેમ્બર તો ડાન્સ માસ્ટર દિવસ 31/12/19. તો વધે સ્ટોક 100. તો છેલ્લી તારીખે જે સ્ટોક વધે હિસાબી વર્ષ આ પૂરું થતું હોય તો આ તે વખત આ સ્ટોક કહેવાય આખર સ્ટોક. શબ્દ પરથી ખ્યાલ આવે, આખર એટલે છેલ્લો, કે છેલ્લે વધેલો સ્ટોક. આ બીજા દિવસે નવું વર્ષ ક્યારે શરૂ થાય? તો 1/1/2020 વર્ષ બદલાઈ જવાનું. તો બીજા દિવસે એ થઈ જશે શરૂનો સ્ટોક. વ્યવસ્થિત ભાષામાં છે કે હિસાબી વર્ષના અંતે આ સ્ટોકને આખર સ્ટોક કહેવાય, અને હિસાબી વર્ષની શરૂમાં આ નવું વર્ષ થઈ ગયું 2020 માં, હિસાબી વર્ષની શરૂમાં એને આપણે શરૂનો સ્ટોક કહી શકીએ. આ બાબત છે. આગળ એક શબ્દ છે પડતર. એક મેં સમજાવ્યું ખરીદી, બીજું સમજાવ્યું વેચાણ, પછી સમજાવ્યું સ્ટોક, અને હવે છેલ્લો શબ્દ છે પડતર. પડતર એટલે શું? તો કોઈ વસ્તુ તૈયાર કરવા માટે કે સેવા પૂરી પાડવા માટે જે ખર્ચાઓનો સમાવેશ થાય છે તેના સરવાળાને આપણે કહી શકીએ પડતર. કોઈ વસ્તુ જે છે, અલગ અલગ વસ્તુ હોય એને તૈયાર કરવા માટે જે ખર્ચો થતો હોય એને આપણે પડતર કહી શકીએ. એક ઉદાહરણ લઈએ કે સમજો કંપાસ. કંપાસ આપણે વેચવા માટે બનાવો છો, તેની અંદર ઉપરનું તમે પતરું આવે, તો ઉપરનું પતરું, તો સમજો પતરાનો ખર્ચો થતો હોય 20 રૂપિયા. પછી આની અંદર પેન પેન્સિલો મૂકવાનું પ્લાસ્ટિકનું કવર આવે છે, સમજો એના થતા હોય 5 રૂપિયા, કવરના 5. એ રીતના અંદર પેન એના 2 રૂપિયા, પેન્સિલ એના 2 રૂપિયા, રબર એનો 1 રૂપિયા. આ બધું મૂકવાનું. તો આ કંપાસ બનાવવાનો ખર્ચો કેટલો થયો? તો આનો બધાનો સમાવેશ થાય છે. એના શું કરવાનો છે? સરવાળો. સરવાળો એટલે 20 + 5 + 2 + 2 + 1 25 + 27 ને 2 + 30 રૂપિયા. એટલે 30 રૂપિયા એની થઈ ગઈ પડતર. એટલે આ વસ્તુ આપણને 30 રૂપિયામાં બની. સાદી ભાષામાં કોઈ વસ્તુ બનાવવા માટે જે ખર્ચો થાય એને કહેવાય પડતર. એના સેવા પૂરી પાડવાની હોય અને એના માટે જેટલો ખર્ચો થતો હોય તો એને કહી શકાય પડતર. કોઈ ડોક્ટરે આપણને દવા આપે તો દવાનો ખર્ચો, લાવવાનો ખર્ચો થયો હોય, ઇન્જેક્શનની દવા લાવવાનો ખર્ચો થયો હોય, એની જે ખર્ચો થાય એને ટોટલ કરો, તેને આપણે પડતર કહી શકીએ. એ કદી પડતર. એમાં કઈ પડતર? એક માલ સામાનની પડતર, કે વસ્તુ બનાવવા માટે કઈ કઈ વસ્તુ વપરાય છે, અલગ અલગ શું શું વપરાયું છે મટીરીયલ, એ મટીરીયલનો પડતર આપે છે. બીજું મજૂરી પડતર. મજૂરી પડતરમાં જેને બનાવવા માટે કારીગરો આપણે રોક્યા હોય, આપણે જાતે બનાવતા ના હોય, તે કારીગરોને આપણે પગાર આપવો પડે, તે થઈ ગયું મજૂરી પડતર. અને પગાર એટલે મજૂરી આપવી પડે. શેની છે? અન્ય પડતર. અન્ય પડતરમાં કેવું હોય કે આપણે વસ્તુ બનાવી દીધી, મજૂરને પગાર આપી દીધો, પણ એ વસ્તુ આપણા ગોડાઉનમાં હશે. હવે વસ્તુને આખા ગુજરાતમાં મારે વેચવી હોય તો હું પોતે જ નહીં જઈ શકું. હું શું કરીશ? અલગ અલગ દુકાનો વાળાને વેચવા આપીશ. તો એક સેલ્સમેનની જરૂર પડશે. એ સેલ્સમેન ગોડાઉનમાંથી આ બધા કંપાસ લઈ જશે અને જે તે સ્ટેશનરી દુકાન હશે ત્યાં જશે, માર્કેટિંગ કરશે, એમને સમજાવશે અને મારે કંપાસ વેચશે. તેનો પણ ખર્ચો એની અંદર આવી શકે. એટલે 3 પડતર આવે. એક માલ સામાનની પડતર, બીજું મજૂરી પડતર, અને ત્રીજું અન્ય પડતર. એક્સ્ટ્રા બધી આની અંદર આવી જતી હોય છે. આ 4 શબ્દ આજે શીખ્યા આપણે. તો ખરીદી, વેચાણ, સ્ટોક અને પડતર. બીજા શબ્દો આપણે પછીના લેક્ચરમાં જોઈશું.